જય શ્રી કૃષ્ણ। આજે હું તમારી સાથે શેર કરીશ નાના મોટા સૌને પસંદ આવે તેવી પાઉંભાજી। પાઉંભાજી બનાવવી પણ ખૂબ સરળ છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તેના માટે મેં કુકરમાં 1 કપ ફ્લાવર લીધું છે, 1 કપ રીંગણ લીધા છે, 1 કપ બટાકા લીધા છે, થોડા વટાણા લીધા છે। ઘણા લોકો ભાજીમાં રીંગણ નથી નાખતા, પણ રીંગણ નાખવાથી ભાજી સારી બને છે। હવે તેમાં 1 કપ પાણી નાખી મીડિયમ ગેસે 4 વિસલ કરી લઈશું। હવે ભાજીના વઘાર માટે મેં 2 ટમેટાં લીધા છે, 3 ડુંગળી અને 15થી 20 કળી લસણ લીધું છે અને 1 કેપ્સિકમ લીધું છે। બધું ઝીણું સમારી લઈશું। ભાજીના વઘાર માટે 6-7 ચમચી જેટલું તેલ મૂક્યું છે, તમે બટર પણ લઈ શકો છો। તેલ ગરમ થઈ ગયું છે, હવે તેમાં લસણની પેસ્ટ ઉમેરીશું અને તેને ધીમા ગેસે સાતળી લઈશું। લસણ સતળાઈ જાય એટલે 1 કપ જેટલી ડુંગળી નાખીશું અને તેને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું। ડુંગળી સતળાઈ ગઈ છે, હવે તેમાં ટમેટાં અને કેપ્સિકમ ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું। 1 થી 1.5 મિનિટ થાય એટલે તેમાં મસાલા કરી લઈશું। થોડીક હળદર ઉમેરીશું, કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું, હવે થોડી ખાંડ ઉમેરીશું। જો તમને ખાંડનો ટેસ્ટ ભાવતો હોય તો જ તમે ઉમેરજો। 2 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું। જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને સાતળી લેવાનો છે। શાકભાજી બફાઈ ગયા છે, હવે તેને મેસરની મદદથી મેશ કરી લઈએ। ડુંગળી ટમેટાં ચડી ગયા છે, તેલ ઉપર આવી ગયું છે, હવે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને તેને મિક્સ કરી થોડીવાર માટે ઢાંકીને ચડવા દઈશું। ગ્રેવી એકદમ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો। હવે તેમાં આપણે બાફેલા શાકભાજી ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું જ્યાં સુધી તેલ ઉપર ન આવે ત્યાં સુધી તેને ચડવા દઈશું। હવે 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ભાજી ચેક કરી લઈએ। તેલ પણ ઉપર આવી ગયું છે, હવે થોડું લીંબુનો રસ ઉમેરી દઈશું અને 1 ચીઝની ક્યુબ ઉમેરશું, જેથી ભાજી એકદમ ક્રીમી બનશે અને તેને મિક્સ કરી થોડીવાર માટે ચડવા દઈશું। ભાજી આપણી બની ગઈ છે, ખૂબ સરસ સુગંધ આવી રહી છે। હવે તેમાં ઉપર થોડા ધાણા ઉમેરી દઈશું અને સર્વ કરી લઈશું।